दिस इज आकाश आकाश सुकानी एंड वेलकम टू समर्पण टेक्नो स्कूल बायोलॉजी यूट्यूब चैनल। तमे भणी रह्या छो चेप्टर नंबर 6 सबपुष्पी वनस्पति नी अंतःस्थ रचना। आज भणीशु आ चेप्टर नो लास्ट लेक्चर, लेक्चर नंबर 13 એટલે કે 13। ओके, અત્યાર સુધી આપણે મધ્યકાષ્ઠ, રસકાષ્ઠ, વસંતકાષ્ઠ, શરદકાષ્ઠ વિશે વાત કરી। આ બધું કોને લીધે થયું હતું? એદાવલેની ક્રિયાશીલતાને કારણે। એ કઈ વૃદ્ધિ હતી? પાર્શ્વીય વૃદ્ધિ। तो पार्श्वीय वृद्धि में आपने बात करेली के बे प्रकार नी एदा काम करशे, एक वाही एदा अने बीजू त्वक्षेदा। कौन? त्वक्षेदा। तो आपनो आजनो क्वेश्चन छे के त्वक्षेदा एटले शुं? द्विदळी वनस्पति में छाल निर्माण समझावुं, के छाल नु निर्माण कई रीते कोण करशे ए समझावानुं छे। ऑलराइट, तो पहला समझिए के त्वक्षेदा कोने कहेवाशे। द्विदळी प्रकार होय तो एनो आपणे फरीथी शुं लई लईए? आडछेद। आ आडछेद नी अंदर कोण आवेलुं हतुं? वाही एदा। आ कोण हतुं? वाही एदा। आ वाही एदा शुं करतुं हतुं? पार्श्वीय वृद्धि करतुं हतुं, एटले के घेरावामां आ बधी दिशामां शुं करतुं हतुं? वृद्धि करतुं हतुं। राइट, आ बधी दिशा में जो वृद्धि करतु हो तो परिणाम हम शू के एना बहार आ भाग को बाह्य कोण तो बाह्य याद है? अधिस्तर नीचे, अधस्तर नीचे बाह्य। तो आ बाह्यक ना कोषो पर दबाण उत्पन्न थशे, कारण के बाही एदा ए द्वितीयक अन्नवाहक बहार की तरफ उत्पन्न करती थी, परंतु आंतरपुलीय एदा ए द्वितीयक बाह्यक पण उत्पन्न करती हती। केने? तो आ एदा वलय छे, आ वाही एदा आपणे ना कहेता ने शुं कहीशुं? एदा वलय। एदा वलयनी क्रियाशीलताने कारणे बहार तरफ नवा नवा कोषो उमेराता आ बाह्यकना कोषो पर शुं थशे? दबाण उत्पन्न थाय। अहींया शुं आवशे? दबाण उत्पन्न थशे आ विस्तार बराबर। दबाण उत्पन्न थाय तो धीरे धीरे आ अधिस्तर छे बहार नु ए स्तरे पण दबाण उत्पन्न थाय, एटले क्या क्या तिरारो पड़ी जाए के आवुं बधुं थाय के न थाय? तिरारो पड़ी जाए, कटका थी जाए, खाडा पड़ी जाए। केम? तो के आपणे तमे खबर होय के पेटमां खाधे जाय खाधे जाय खाधे जाय फूल पेट थी दुखे, एक समय आवे तो पेट फाटी जाय, फुगामां आवा फूल भरे जाइए तो एक समय फुग्गो फाटी जाए। तो ए रीते एक समय एदावलयमांथी एटला बधा नवा कोषो बने छे के एना परिघवर्ती बाह्यकना कोषो पर दबाण आवे छे, एनी फरते रहेला अधिस्तरना कोषो तरफ पण दबाण आवे छे, परिणामे आ कोषो तूटे छे, नाश पामे छे। आ नाश पामे तो त्यां फरीथी कोई आवरण आवुं जोईए के ना आवुं जोईए? कारण के नाश पामे तो त्यां खाडा थोड़ा पड़ी गया चालशे, ए विस्तारमां फरीथी नवा कोष उमेरावा जोईए। परिणामे द्वितीय वृद्धि दरमियान आ बहार एटले के छाल प्रदेश पण कहेवाय ने, बराबर। तो परिघवर्ती भागे क्या क्या त्वरित रीते शुं बने छे? एक वर्धनशील पेशीनी वर्धनशील कोषोनी पेशी बने छे अहींया आ प्रदेश, तो एने शुं कहेवाय? त्वक्षेदा। त्वक्षेदा एटले के त्वचा प्लस एदा, एटले के त्वचा तरफ आवेली एदा, के जेने शुं कहेवाशे? त्वक्षेदा। आ त्वक्षेदा नुं काम शुं होशे? तो के आ जे नवा जे नाश पामी गयेला हता, जे तूटी गयेला हता अधिस्तरना कोषो, बाह्यकना कोषो, आ बधाने रिपेरिंग करीने त्यां नवा कोषो उमेरी देशे। आ काम कोनुं होशे? त्वक्षेदा। समझ पड़ी? तो आ त्वक्षेदा पर आ अंदरनी तरफ एटले के अंदरनी तरफ अने बहारनी तरफ बंने बाजू नवा कोषो उमेरशे के नहीं? फक्त एक बाजू उमेरशे नहीं, बंने बाजू उमेरशे, बराबर। तो बंने बाजू उमेरे आ आ केवी छे? त्वक्षेदा छे। केवुं छे? त्वक्षेदा। सपोज के आ त्वक्षेदा छे के जे लंब चौरस कोषोनी बनेली छे। केवा कोषोनी बनेली छे? लंब चौरस कोषोनी बनेली छे,
બે થી ત્રણ સ્તરમાં આવેલી હશે. ત્વક્ષેધા એ બહારની તરફ પણ કોષો ઉમેરે છે. કયા? બહારની તરફ પણ કોષો ઉમેરે છે, અંદરની તરફ પણ કોષો ઉમેરે છે કે નથી ઉમેરતી? તો આ ભાગ કોણ હતો? યાદ રાખજો, ત્વક્ષેધા. ત્વક્ષેધા જો એની બહારની તરફ કોષો ઉમેરે તો એ ભાગને શું કહેવાશે? ત્વક્ષા. શું કહેવાશે? ત્વક્ષા. ત્વક્ષેધા એની નીચેની તરફ એટલે કે આ પ્રદેશમાં જો જે નવા કોષો ઉમેરે એને શું કહેવાશે? ઉપત્વક્ષા. આ ત્વક્ષા, ત્વક્ષેધા અને ઉપત્વક્ષા ત્રણેય ભેગા મળીને શાની રચના કરશે? બાહ્ય વલ્ક. સોરી, આપણે જોઈન્ટ લખીએ, બાહ્ય વલ્કની રચના કરશે. એટલે તમને એમ ક્વેશ્ચન પૂછે કે બાહ્ય વલ્ક કોને કહેવાય? તો ત્વક્ષા, ત્વક્ષેધા અને ઉપત્વક્ષા ભેગા મળીને શાની રચના કરે છે? બાહ્ય વલ્કની. પણ એમાં ત્વક્ષેધા પણ તમને પૂછે, તો ત્વક્ષેધાની વ્યાખ્યા તમે શું આપશો? અહીંયા તમે પેલા લખશો વ્યાખ્યા. શું લખશો? વ્યાખ્યા. કઈ રીતે વ્યાખ્યા આપશો? તો કે કોની કારણે બની હતી? આપણે આકૃતિ ઉપરથી યાદ રાખો કે એધાવલય, એધાવલયમાં કોણ હતું? વાહી. એધા, વાહી એધાની ક્રિયાશીલતાના કારણે. કોને લીધે? વાહી એધાની ક્રિયાશીલતાના કારણે પ્રકાંડમાં ઘેરાવો, સોરી, પ્રકાંડના ઘેરાવામાં સતત વધારો થતા દબાણ ક્યાં લાગતું હતું? તો કે આપણે કહ્યું એમ બાહ્યકના કોષોમાં અને એની ફરતે આવેલા સ્તરોની અંદર. ક્યાં? બાહ્યકના કોષોમાં અને બાહ્યક અને તેના ફરતે આવેલ સ્તરોમાં દબાણ લાગે. શું લાગે? દબાણ લાગશે. બરાબર, દબાણ લાગે, પરિણામે આ કોષો કેવા થશે? તૂટશે. બરાબર, દબાણ લાગતા કોષો અથવા કોષોના બનેલા સ્તરો તૂટે, તૂટે છે. બરાબર, હવે તૂટે, સ્તર તૂટી જાય છે તો ત્યાં નવા કોષો પણ આવવા જોઈએ. બરાબર, એટલે કે તેથી બાહ્યક પ્રદેશમાં, યાદ રાખજો, કયા પ્રદેશમાંથી ત્વક્ષેધા ઉત્પન્ન થાય છે? બાહ્યક પ્રદેશમાંથી. ઓકે, બાહ્યક પ્રદેશમાં ત્વરિત કે પછી, ઘણી વખત તાત્કાલિક ઉત્પન્ન થશે અથવા તો થોડા સમય બાદ, એટલે કે ત્વરિત અથવા તો પછીથી અન્ય વર્ધનશીલ પેશીની જરૂરિયાત ઉત્પન્ન થશે. શા માટે જરૂરિયાત ઉત્પન્ન થશે? તો કે ભાઈ, સ્તરો તૂટી ગયા, એ નવા કોષોના કોષો તો બનાવવા ને, આવરણ તૂટી ગયું તો ફરીથી બનાવવું તો ખરી. તો એ બનાવશે કોણ? હંમેશા વર્ધનશીલ પેશી. કેમ? તો કે સ્થાયી પેશી થોડા કોષ વિભાજન પામી શકે, ત્યાં તો વર્ધનશીલ જ જોઈએ. બરાબર, એટલા માટે વર્ધનશીલ પેશી ત્યાં શાની રચના કરશે? સોરી, વર્ધનશીલ પેશીની જરૂરિયાત ઉત્પન્ન થાય કે જેને શું કહેવાય? ત્વક્ષેધા કહેવાશે. શું કહેવાશે? ત્વક્ષેધા કહેવાશે. સમજ પડી ગઈ કે ન પડી ગઈ? હવે આ યાદ રાખો કે ત્વક્ષેધા એ લાંબા લંબચોરસ કોષોનું બનેલું છે. બરાબર, કે જે બે થી ત્રણ આવરણોની અંદર વિભાજિત છે. આ ત્વક્ષેધા એ બહારની તરફ કોષો ઉમેરશે કે જેને શું કહેવાય? ત્વક્ષા. અંદરની તરફ કોષો ઉમેરશે તો એને શું કહેવાશે? ત્વક્ષેધા. આ, સોરી, ઉપત્વક્ષા. ત્વક્ષા, ત્વક્ષેધા અને ઉપત્વક્ષા ત્રણેય ભેગા મળીને શાનું નિર્માણ કરશે? બાહ્ય વલ્કનું. ઓકે, આ બાહ્ય વલ્ક એટલે કયા પ્રદેશમાં આવેલું હોય? આ પ્રદેશની અંદર. કે નહીં? બહારની બાજુ ત્વક્ષા, આ ત્વક્ષેધા, અને અંદરની બાજુ ઉપત્વક્ષા. હવે આનું નિર્માણ થઈ ગયું. એટલે કોનું નિર્માણ થયું? હવે બાહ્ય વલ્કનું.
શાનું નિર્માણ થઈ ગયું? બાહ્ય વલ્કનું. હવે આ બાહ્ય વલ્કની બહારની બાજુએ જે કોષો આવેલા છે એ ઘણી વખત નાશ પામે, તૂટી ગયેલા હોય, બરાબર? તો જે નાશ પામેલા કે તૂટી ગયેલા કોષો છે એની અંદર હવા ભરાઈ જશે. શું ભરાઈ જશે? હવા ભરાઈ જશે. હવા ભરાઈ જવાને કારણે એ કોષો હવે કેવા થઈ જાય? ખાલી. કેવા થઈ જશે? ખાલી. આ જે ખાલી થઈ ગયેલા કોષો છે આ કોષોની અંદર સુબેરીનની જમાવટ થશે. શાની? સુબેરીનની. તો આપણે શું યાદ રાખશું? ત્વક્ષેધાની બહારની બાજુએ બનતા નવા કોષ તેનું દ્રવ્ય ગુમાવી જાય અને હવા ઉમેરે. એટલે કે કોની અંદર? આ જે આવરણ છે ત્વક્ષાનું, આ ત્વક્ષાના કોષો, કોના કોષો? ત્વક્ષાના કોષો પોતાનું દ્રવ્ય ગુમાવી દે, એટલે એના પરિણામે શું થાય? હવા ભરાઈ જાય, બરાબર? કોષની અંદર હવા ભરાઈ ગઈ એટલે કોષ ખાલી થઈ ગયા. આ કોષ ખાલી જે છે એની અંદર કોની જમાવટ થશે? સુબેરીની. શાની જમાવટ થઈ? સુબેરીની જમાવટ થઈ. આજે સુબેરીની જમાવટ ત્વક્ષાના પ્રદેશમાં થઈ એ શું રચશે? છાલનું સૌથી બહારનું આવરણ, પ્રકાંડની છાલનું સૌથી બહારનું આવરણ કોને રચ્યું? ત્વક્ષાના કોષોએ, કે જેને પોતાનું દ્રવ્ય ગુમાવી દીધું અને એના બદલે સુબેરીનની જમાવટ થઈ ગઈ. પરિણામે જે રચના થાય એને શું કહેવાશે? છાલ. શું કહેવાય? છાલ. પરંતુ છાલની અંદર ફક્ત ત્વક્ષા ભાગ નથી લેતી. કોણ કોણ ભાગ લે? ત્વક્ષા પ્લસ ઉપત્વક્ષા, એટલે કે આ દ્વિતીયક બાહ્યકના કોષો, દ્વિતીયક બાહ્યકના કોષો ઉપત્વક્ષા એટલે કે એ પણ ભાગ લેશે, પ્લસ એની સાથે કોણ ભાગ લેશે? દ્વિતીય અન્નવાહકના કોષો પણ ભાગ લેશે. એટલે કે વાહી એધાની બહારની બાજુ આવેલ બધા જ ભાગ એક સમયે છાલનું નિર્માણ કરશે. છાલનું નિર્માણ કરશે વાહી એધાની બહાર આવેલા બધા ભાગ, એટલે કે વાહી એધાની બહાર તરફના ભાગો શાનું નિર્માણ કરે? છાલ નિર્માણ કરશે. છાલ નિર્માણ કરશે. તમારે આવી રીતે કેવું હોય તો કહી શકાય કે છાલની અંદર કોણ કોણ ભાગ લેશે? તો કે બાહ્ય વલ્ક અને દ્વિતીય અન્નવાહક, આવું પણ કહી શકાય. કારણ કે બાહ્ય વલ્ક એ જ કોણ હતું? ત્વક્ષા, ત્વક્ષેધા અને ઉપત્વક્ષા, અને એની સાથે કોણ જોડાશે? દ્વિતીય અન્નવાહક. શું થશે? કોણ જોડાય? દ્વિતીય અન્નવાહક. હવે આ જે ત્વક્ષેધા હતી, બરાબર, આ ત્વક્ષેધા પણ બહાર હજી કોષો ઉમેરતી જ જશે અને આ છાલના જે બધા કોષો છે એ બધા કોષ કેવા બનશે? મૃત. કેવા બને? કોષો મૃત બને. સુબેરીનની જમાવટ થઈ ગઈ છે એટલે હવે પાણી કેવા? પાણી અંદર પ્રવેશી શકે નહીં, બરાબર? તો આ ઘટકના એટલે કે છાલના કોષો કેવા છે? મૃત હશે. આ એક વસ્તુ તમે યાદ રાખજો. એટલે કે બાહ્ય વલ્ક, દ્વિતીય અન્નવાહક બંને કોની રચનામાં ભાગ લે? હંમેશા યાદ રાખો, છાલની નિર્માણમાં. હવે આ છાલ પણ બે પ્રકારની હશે. કેટલા પ્રકારની? બે પ્રકારની. કોને આધારે? તો કે આપણે વાહી એધાને આધારે નહીં, પરંતુ ત્વક્ષેધાના ક્રિયાશીલતાને આધારે બે પ્રકાર પડશે છાલના. તો કે પૂર્વ છાલ અને બીજું છે પશ્વ છાલ. કઈ કઈ? પૂર્વ છાલ અને પશ્વ છાલ. પૂર્વ છાલ કોને કહેવાશે? તો કે જે છાલનું નિર્માણ ઋતુની શરૂઆત પહેલા અથવા તો ઋતુની અંદર થાય તો એને શું કહેવાય? ઋતુઓની શરૂઆત દરમિયાન થાય તો એને શું કહેવાય? પૂર્વ છાલ. પશ્વ છાલ કોને કહેવાશે? તો કે જે છાલનું નિર્માણ ઋતુ પૂરી થયા બાદ જે છાલનું નિર્માણ થાય એને શું કહેવાય? પશ્વ છાલ. ઋતુ કઈ ઋતુ? અહીંયા
એદાવલીની ક્રિયાશીલતા ક્યારે સૌથી વધારે હોય? વસંત ઋતુ. તો અહીંયા ઋતુની કઈ વાત કરે છે? કઈ ઋતુની? વસંત ઋતુ દરમિયાન જો, કારણ કે એ પણ છે વર્ધનશીલ પેશી, ત્વક્ષયતા વર્ધનશીલ પેશી છે. કઈ ઋતુ દરમિયાન વધારે સક્રિય હોય? વસંત ઋતુ દરમિયાન. આ પશ્વછાળ કઈ ઋતુ દરમિયાન બનશે? શરદ ઋતુ દરમિયાન બનશે. આ એક વસ્તુ પણ તમારે યાદ રાખવાની. વસંત ઋતુ દરમિયાન હજી જો છાલ બનતી જ હોય તો બિચારી હજી નવી નવી હશે. ઓકે, એટલા માટે આ છાલ કેવી હશે? નરમ છાલ, અથવા તો આ કેવા કલરની હશે? લીલા કલરની છાલ. કેવી? લીલા કલરની છાલ. જયારે પશ્વછાલ એ માં પક્ષધાની ક્રિયાશીલતા ખૂબ ઓછી હશે, પરિણામે એ અહીંયા કેવી બનાવશે? કઠણ છાલ. કેવી? કઠણ છાલ બનાવશે, કે જેનો કલર કેવો હશે? ઘેરા બદામી રંગનો. સમજ પડી ગઈ? તો આ કોને આધારે કીધું આપણે? ઋતુને આધારે. તો એને પૂર્વ છાલ અને પશ્વ છાલ ની અંદર આપણે વિભાજન કરી શકીએ. તો આ વાત હતી પક્ષેધાની અને દ્વિદળી વનસ્પતિના છાલના નિર્માણની. ઓકે, હવે તમે સ્ક્રીનશોટ જોશો એ પહેલા તમે આ નોટ ડાઉન કરી લો. ત્યારબાદના બે ક્વેશ્ચન છે. પેલું, વાત છિદ્રનું નિર્માણ સમજાવો. આ વાત છિદ્ર ક્યાં આવેલું હોય? આપણે વાત કરેલી કે પ્રકાંડ પર શું આવેલું હોય? પ્રકાંડ છિદ્ર અથવા તો વાત છિદ્ર. જયારે પર્ણ પર શું આવેલું હોય? વાયુરંધ્ર અથવા તો પર્ણ છિદ્ર, અથવા તો એને પર્ણરંધ્ર પણ કહેવાશે. ઓકે, પરંતુ પ્રકાંડ પર, કાષ્ઠીય વનસ્પતિના પ્રકાંડ પર જો આ હવાની આપલે કરતા છિદ્ર આવેલા હોય એને શું કહેવાય? વાત છિદ્ર અથવા તો વાયુ છિદ્ર. આ તો નિર્માણ કેવી રીતે થશે? તો આપણે પહેલા સમજીએ કે આ જે ત્વક્ષેધા હતી, કોણ? ત્વક્ષેધા. આ ત્વક્ષેધાનું કામ શું હતું? કે સતત ને સતત અંદર અને બહારની તરફ નવા નવા કોષો ઉમેરવા. એમાંથી જે બહારની તરફ નવા કોષો ઉમેરે છે, કયા તરફ? બહાર. એટલે કે કોને તરફ ઉમેરતા હશે? ગેસ કરો. એટલે કે ત્વક્ષા તરફ જે કોષો ઉમેરે છે, આ કોષો કેવા બનશે? ગાઢ રીતે ગોઠવાયેલા મૃદુત્વ કોષો ઉત્પન્ન કરશે. બરાબર? એટલે કે ત્વક્ષા તરફના કોષો જે હશે, બરાબર, એની અંદર ગાઢ રીતે ગોઠવાયેલા મૃદુત્વ કોષોનું નિર્માણ કરશે. ત્વક્ષા તરફ આ ત્વક્ષેધા વિભાજન પામી પામીને, એટલે કે કોષ વિભાજન પામી પામીને કેવા? ત્વક્ષાના કોષોના બદલે ગાઢ રીતે ગોઠવાયેલા મૃદુત્વ કોષોનું ઘણીવાર નિર્માણ કરે. આ મૃદુત્વકીય કોષો ત્વરિત રીતે તૂટીને બહિર્ગોળ આકારના કેવા, શું બનાવે? રચના બનાવે, કે જેને શું કહેવાય? આપણે આ રીતે સમજીએ, બરાબર, કે અહીંયા કોષો બધા ઉમેરાતા હતા. આપણે તમને આકૃતિ પણ પૂછે, આ બધા ત્વક્ષાના કોષો ઉમેરાતા. કયા? ત્વક્ષાના કોષો, કે જે કેવા હશે? મૃદુતકના જ કોષો હોય. કેવાના? કોના કોષો હોય? પરંતુ આ મૃદુતકના અમુક કોષો, કોણ? આ મૃદુતકના અમુક કોષો વિભાજન પામીને તૂટી જાય અને આ બહારની આવરણ જે છાલ હતું, એટલે આ, એની અંદર બહિર્ગોળ આવી એક સપાટી બનાવે, કે જેને શું કીધું આપણે? વાયુ અથવા તો વાત છિદ્ર. બરાબર? આ વાયુ છિદ્ર કે વાત છિદ્ર કઈ વનસ્પતિમાં જોવા મળે? કાષ્ઠીય વનસ્પતિમાં. કેવી વનસ્પતિ? કાષ્ઠીય વનસ્પતિ. એટલે કે જે વનસ્પતિનું પ્રકાંડ બદામી રંગનું છે, છાલ કડક અને મજબૂત છે, એવી વનસ્પતિ કાષ્ઠીય વનસ્પતિ. તો આ વાયુ છિદ્રનું કામ શું હશે? વાતાવરણમાંથી હવાને અંદર લેવી, ડાયરેક્ટ પ્રકાંડના કોષો તરફ આપવી, અને અહીંયાથી ગેર જે જરૂરી નથી એવી, અથવા તો પાણીની વરાળ ઉત્સેદન સ્વરૂપે બહાર કાઢવી, એ કોનું કામ હોય? વાત છિદ્રનું. એટલે કે કઈ ઘટનામાં એ કાર્ય કરશે? ઉત્સેદન. શેમાં કાર્ય કરશે? ઉત્સેદન અને વાયુની આપલેમાં. કોણ કાર્ય કરશે? વાત છિદ્રનું નિર્માણ. કઈ રીતે નિર્માણ પામશે?
त्वक्षा ना कोषो त्वरित रीते विभाजन पामीने त्वक्षा तरफ त्वक्षा એટલે કે બહારની તરફ મૃદુત્વક ના કોષો ઉમેરે છે. આ મૃદુત્વક ના કોષો ઘણી વાર કોષ વિભાજન પામી પોતાનું દ્રવ્ય ગુમાવે અને મૃત બની જાય, એ જગ્યાએ ખાડો પડે એટલે કે બહિર્ગોળ સપાટી જેવો એક વલય બને છે કે જેને શું કહેવાશે વાયુ છિદ્ર. આવા વાયુ છિદ્ર પ્રકાંડની છાલ પર ઘણા અસંખ્ય માત્રામાં આવેલા હશે. બધાનું કામ શું હોય? ઉત્સેદન અને વાયુઓની આપ લે કરવી. ઉત્સેદન કોને કહેવાશે? વનસ્પતિમાંથી પાણીનું વાયુ સ્વરૂપે દૂર થવાની પ્રક્રિયાને શું કહેવાય? ઉત્સેદન, કે જેને બાષ્પોત્સર્જનનો જે પ્રકાર છે. ઓલરાઈટ, તો બીજો ક્વેશ્ચન છે કે દ્વિદળી વનસ્પતિના મૂળમાં દ્વિતીય વૃદ્ધિ. આપણે દ્વિદળી વનસ્પતિના પ્રકાંડમાં હમણાં ભણ્યા, એધા વલય ક્રિયાશીલ બને અને સતત દ્વિતીય અન્નવાહક દ્વિતીય જલવાહકના કોષો ઉમેરે, દ્વિતીય વૃદ્ધિ કરે. પણ મૂળની અંદર એવું નથી, કારણ કે મૂળની અંદર આપણે જોઈએ આ આડછેદ હતો. ઓકે, આ આડછેદની અંદર અહીંયા અંતઃસ્તર હતું, અંતઃસ્તરની અંદર આ પરિચક્ર હતું, અને પરિચક્રની અંદર વાહીપુલ સહસ્થ નહોતા. કેવા નહોતા? વાહીપુલ સહસ્થ નહોતા. આપણે એ નામ દર્શાવીએ, આ ઘટક કયું છે? પરિચક્ર. આ યાદ રાખજો, આ ઘટક કયું છે? પરિચક્ર. પરિચક્રની અંદર આ ભાગે કોણ આવેલા હતા? યાદ કરો, આદિદારુ થી કેન્દ્ર તરફ અનુદારુ, એટલે કે આ જલવાહકના ભાગો હતા, બરાબર. અહીંયા આ ભાગે કોણ આવેલું હતું? અન્નવાહકના ભાગો. દળી પ્રકાંડની નહીં પરંતુ મૂળની આંતરિક રચના લેક્ચર નંબર એટલે કે આ આંતરિક રચનામાં આપણે સૌથી પહેલા જે ભણ્યા એ, બરાબર. અળિયા રીતે ગોઠવાયેલા વાહીપુલો હતા, અન્નવાહક જલવાહક, અન્નવાહક જલવાહક, અન્નવાહક જલવાહક, અન્નવાહક જલવાહક. ઓકે, અહીંયા ક્યાંય પણ એધા હતી નહીં, પરંતુ આપણે એવું ભણી ગયા હતા કે પરિચક્ર એ શાનું નિર્માણ કરે? વાહી એધાનું નિર્માણ કરશે. કોણ? પરિચક્ર. તો ક્યાંથી નિર્માણ કરશે? આ જ્યાં આદિદારુ છે એટલે કે જલવાહકનો આ ભાગ અનુદારુ, આ ભાગ આદિદારુ. કેમ? તો કે મૂળની અંદર વિકાસ કેવો હશે? જલવાહકનો બહિરારંભી, બહારથી આરંભ થયો હોય એટલે કે આદિદારુ. આ કોણ હોય? આદિદારુ. આ ભાગ કોણ હશે? અનુદારુ. તો જે ભાગે આદિદારુ છે એ ભાગ તરફથી આ પરિચક્ર અહીંયા શું નિર્માણ કરશે? વાહી એધાનું નિર્માણ કરશે. આ ભાગે અહીંયા શું કરશે? વાહી એધાનું નિર્માણ કરશે. પરંતુ હજી જો અહીંયા આખું વલય તો બન્યું નથી, તો ધીરે ધીરે આ બધા કોષો આવી રીતે આમ ફેલાતા જશે અને ધીરે ધીરે ત્યાં શું કરશે? સંપૂર્ણ રીતે એધા વલયનું નિર્માણ કરશે. શું કરશે? એધા વલયનું. એટલે આખું આમ ક્રમિક રીતે જોડાઈ જાય, એટલે આ જે બને એને શું કહેવાય? તરંગમય એધા વલય, અથવા તો વર્તુળાકાર એધા વલય બન્યું. કોનામાંથી બન્યું? કોણે નિર્માણ કર્યું? પરિચક્ર. તો આ પરિચક્ર એ વાહી એધાનું નિર્માણ પેલા આદિદારુના પ્રદેશમાંથી કરશે અને ધીરે ધીરે એ વિકાસ પામીને એક વર્તુળાકાર અથવા તો તરંગમય એધા વલય બનાવે છે. આ એધા વલય બનાવી દીધું. હવે શું કામ? તો આપણને ખબર જ છે કે વાહી એધાનું શું કામ હોય? તો કે અંદરની બાજુ અને બહારની બાજુ બંને બાજુ શું કરશે? નવા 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 કોષો બનાવતા જશે. એટલે કે અહીંયા પણ અને આ બાજુ પણ શું કરશે? કોષોની અંદર ઉમેરો ઉમેરો કરે. એટલે કે હવે આ મૂળના ઘેરાવામાં કેવો ઘેરાવો? પાર્શ્વીય ઘેરાવો. માં શું થાય? વધારો થાય. આ પાર્શ્વીય ઘેરાવામાં વધારો થતા એક સમયે જે મૂળ આવડું હતું એ સમયે એક બીજા સમયે મૂળનો ઘેરાવો આવડો મોટો થઈ જશે. ભલે તમને દેખાય નહીં, કારણ કે હવે તો આપણે લેક્ચર પણ ખતમ અને માર્કર પણ ખતમ. ઓકે, તો દિવાળીનો સમય પણ આવી ગયો છે. હવે આપણે જયારે પણ મળીશું ત્યારે નવા લેક્ચર સાથે નવા ચેપ્ટર સાથે મળીશું. ઓકે, ત્યાં સુધી તમે આ વાંચતા રહો, મહેનત કરતા રહો. આઈ હોપ કે હવે સ્કૂલ ચાલુ થઈ જાય તો આપણે ડાયરેક્ટ ક્લાસમાં જ મળીએ. જો ના મળીએ તો હવે આપણે શરૂ કરીશું લેક્ચર નંબર 7 અથવા તો લેક્ચર નંબર 8, સોરી ચેપ્ટર નંબર 7 એટલે કે પ્રાણીઓની અંતઃસ્થ રચના છે અને ચેપ્ટર નંબર 8 એ કોષીય આયોજન છે. ઓકે, કોષ અને તેના ભાગો. આપણે બેમાંથી કોઈ પણ એક ચાલુ કરીશું તો
એ પ્રીમિયર કરેલો લેક્ચર હશે કે અથવા તમે પ્લેલિસ્ટ ની અંદર પણ સર્ચ કરી શકશો. ઓકે, પ્લેલિસ્ટ ની અંદર ચેક કરવું કે કયો ચેપ્ટર અપલોડ થયેલું છે, તો એના આધારે તમારે વિડીયોઝ જોવાના કન્ટિન્યુ કરવા. જો સ્કૂલ રીઓપન ના થાય તો, રીઓપન થાય તો ફરીથી મળીશું આપણે ક્લાસની અંદર. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.